जंगमां जीतवा माटे तमाम नेताओ एडी चोटीनुं जोर लगावी रह्या छे, त्यारे कोंग्रेस तो सरकार बनाववा सपना जुए छे, पण तेमना केटलाक धारासभ्યને જીતવાના પણ ફાંફા પડવાના છે। गुजरात विधानसभा की चूंटणी ने हवे गणतरी दिवसों ज बाकी छे। चूंटणी की तारीख नजीक आ रही है, तेम तेम कांग्रेस जोड़वाने बदले तूटी रही है। गुजरात में कांग्रेस माटे सतत समस्याओं वधी रही है, त्यारे कांग्रेस माटे वधु एक झटका समान समाचार आया है। कांग्रेस गढ़ सामन धोराजी उपलेटा बैठक में गाबड़ू पाड़वा भाजपे बनाव्यो छे मास्टर प्लान। धोराजी बैठक पर कांग्रेस वर्तमान धारासभ्य अने उम्मीदवार ललित वसोयाए न करेला काम भारे पड़वाना छे, लोको में भारोभार नाराजगी छे। त्यारे उपलेटाना मोटी पानेली गामना तमाम लोको भाजपना समर्थन में आव्या छे। कांग्रेसना ललित वसोयानी कामगीरीथी नाराज गामना लोकोए सामूहिक संकल्प करीने भाजपना उम्मीदवार महेन्द्र पाडलियाने टेको जाहिर कर्यो छे। અમે કોંગ્રેસને રામ રામ કર્યા અને ભાજપમાં જોડાણા આખો દલિત સમાજ અમને 5 વર્ષની અંદર મેં કહીને કોઈ પણ ફોન પણ ના કર્યો, અમને કોઈને પૂછ્યું નહીં આગેવાન ને કહીને જે ગામ છે સમસ્ત એમણે સમર્થન જાહેર કર્યું। ગામની અંદર 44 જ્ઞાતિઓ છે, 44 જ્ઞાતિઓ કોઈ પણ વાદ વિવાદ વિના દરેક વ્યક્તિએ એવું જાહેર કર્યું કે હું પોતે મહેન્દ્ર છું અને હું પોતે આ ચૂંટણી લડું છું। ગામનો દીકરો છે, માટીની મહેક છે, તો એ જીતવો જોઈએ। કોંગ્રેસનો અહીંથી એક પણ જાતનું ખાતું ન ખોલવું જોઈએ, એક પણ મત ન મળવો જોઈએ, એવા દ્રઢ સંકલ્પ સાથે આજે ગામ અનેરો ઉત્સાહ મનાવી રહ્યો છે। મોટી પાનેલીમાં રહેતા પાટીદાર દલિત મુસ્લિમ સહિત તમામ સમાજના લોકોએ એકત્ર થઈ ભાજપને મત આપવા સંકલ્પ લીધો અને કોંગ્રેસને રામ રામ કર્યા। મુસ્લિમ સમાજ પણ ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે। બધા જ સમાજના એકતા સંમેલન બોલાવેલ, તેમાં અમો પાનેલી મોટી સમાજ અમારા પ્રમુખ સાહેબ સહિત અમારો આખો સમાજ અમે એને ટેકો જાહેર કર્યો છે અને મતદાનને દિવસે સમગ્ર મુસ્લિમ સમાજ ઘરે રહી પૂરેપૂરું મતદાન થાય એવી અમારી ઈચ્છા છે। આપણે એક સાથે બધાએ સામૂહિક રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મહેન્દ્રભાઈ પાડેલીના તરફેમાં મતદાન કરવું એવો નિર્ણય કર્યો। गत टर्ममां धोराजी उपलेटा विधानसभा सीट पर धारासभ्य तरीके कांग्रेसमांथी ललित वसोया 25,000 जेटला मतोनी लीडथी चूंटाई आव्या हता। त्यारे धारासभ्य बन्या बाद ललित वसोयानी कार्यपद्धति अने वहला दवलानी नीतिथी मोटी पानेली गामना लोकोमां भारोभार रोष जोवा मळ्यो हतो। ग्रामजनोए सामूहिक रीते भाजपने टेको जाहेर करता कांग्रेसनी छावणीमां सन्नाटो छवायो छे अने जो आवुं थयुं तो ललित वसोयानी कारमी हार थशे। विधानसभानी चूंटणी पहेला एनसीपी भले तूटी रही होय, परंतु उमरेठनी बैठक पर भाजप अने एनसीपी वच्चे कांटानी टक्कर थवानी छे, त्यारे एनसीपीमां मतभेदमां भाजपने केटला मत मळशे ते जोवू रह्युं। आणंदनी उमरेठ बैठक पर प्रचार युद्ध चरमसीमाए। उमरेठमां चतुष्कोणीय नहीं जामशे त्रिपांखियो जंग। 2017 नी भूल कांग्रेसे 2022 मां सुधारी। एनसीपी कांग्रेसनुं गठबंधन भाजप सामे टकराशे। आ गठबंधनना कारणे ज उमरेठ बैठक आ वखते रसप्रद बनी गई छे। गत चूंटणीमां बैठक पर कांग्रेस एनसीपी अलग अलग लड्या हता, एटले छेले सुधी एवुं लागतुं हतुं के आ वखते पण कांग्रेस 2017 नी भूलनुं पुनरावर्तन करशे। परंतु आ वखते एनसीपी कांग्रेस साथे आवी जता अहींथी एनसीपीना प्रदेश प्रमुख जयंत पटेले चूंटणी जंगमां झंपलाव्यू छे, पण आ बैठकने लईने कांग्रेस एनसीपीमां भड़को थयो छे। बन्ने वच्चे मतभेद थयानी चर्चाए जोर पकड्यू छे, एनसीपीमां पण तड़ा पड़ी गया छे। त्यारे आ मुद्दे जयंत पटेले खुलासो कर्यो। કોઈ રાજીનામું આપ્યું નહીં, આ તો ફેમિલીમાં જોઈન્ટ ફેમિલી રહીએ છે ને, એટલે મોટા બહેન નાના બહેને અનબનાવ થાય, ભાભી દિયરને અનબનાવ થાય, બરાબર, સાસુ વહુને થાય, પછી સમાજના લોકો સમજાવે એટલે લાગે પડી જાય છે આ વસ્તુ તમારા ઘરમાં બનેલી છે, મારા ઘરમાં બનેલી છે, દેટ ઇઝ નોટ ઇશ્યુ। બીજી તરફ કોંગ્રેસ અને એનસીપી વચ્ચેની લડાઈનો ફાયદો લેવા ભાજપ તૈયાર છે। ભાજપે આ બેઠક જાળવી રાખવા કવાયત હાથ ધરી છે। ભાજપના ઉમેદવાર ગોવિંદ પરમારે ગામડા ગામડે પ્રચાર શરૂ કર્યો છે। એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમે જે કામ કર્યા છે પ્રજાનો, 800 થી 900 કરોડનો જે કામ લોકોનો વિકાસ કર્યો છે, એટલા માટે પ્રજા મારી સાથે છે। જ્યાં જે ગામમાં ગયો હોય એ ગામમાં 200-300 માણસની ઓછી થતી નથી,
લોકો પ્રોમિસ આપ્યું છે કે જંગી બહુમતી તમને અમે ચૂંટી લાવીશું અને મને આશા છે ભગવાન માતાજીની કે 40,000 મતથી અમે વધારે મત જીતવાના છે। ઉમરેટ વિધાનસભા બેઠક પર બે બડિયા બાથે વળગ્યા જેવી હાલ સ્થિતિ છે। સાડીઓની દુકાનોથી પ્રચલિત ઉમરેટને સિલ્ક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે। ઉમરેટ બેઠક પર ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ છે। આ બેઠક પર 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર ગોવિંદભાઈ પરમારનો વિજય થયો હતો। આમ તો આ બેઠક વર્ષોથી કોંગ્રેસના પ્રભુત્વ વાળી રહી છે, ત્યારે આ વખતે ગઠબંધન કોંગ્રેસને કેટલું ફળે છે તે